અને દ્વિતીય સત્રની કસોટીમાં મેળવેલ ગુણની સરખામણી કરીએ. ચાલો, અહીંયા જુદા જુદા વિષયના નામ છે કે પાંચ વિષયમાં વિદ્યાર્થીએ કોઈ એક વિદ્યાર્થીની વાત છે, એને મેળવેલા ગુણ છે, અને પ્રમાણમાપ અહીંયા જોઈએ તો એક એકમ બરાબર 10 ગુણ છે. પ્રમાણમાપ છે એ હંમેશા વાય અક્ષ ઉપરથી મળશે, અને ત્યાં મેળવેલ ગુણ છે એટલે પ્રમાણમાપ અહીંયા કેટલું છે? 10. અહીંયા પ્રમાણમાપ કેટલું છે? 10. એટલે કે એક એકમ બરાબર 10 વિદ્યાર્થીઓ. ગણિતમાં પ્રથમ સત્રમાં વધુ માર્ક આવેલા છે કે દ્વિતીય સત્રમાં? દ્વિતીય સત્રમાં વધુ માર્ક આવેલા છે. હિન્દીમાં પ્રથમ સત્રમાં ઓછા માર્ક આવેલા છે કે દ્વિતીય સત્રમાં? દ્વિતીય સત્રમાં ઓછા માર્ક આવેલા છે. અંગ્રેજીમાં પ્રથમ સત્રમાં કેટલા ગુણ છે? અંગ્રેજીમાં પ્રથમ સત્રમાં કેટલા ગુણ છે? 70. બરાબર 70 છે. જુઓ, 70 થી ઓછા છે. અડસઠ ગુણ છે. અંગ્રેજીમાં પ્રથમ સત્રમાં 68 ગુણ છે. હિન્દીમાં પ્રથમ સત્રમાં કેટલા ગુણ છે? હિન્દીમાં પ્રથમ સત્રમાં કેટલા ગુણ છે? 70. હિન્દીમાં પ્રથમ સત્રમાં 70 ગુણ છે. તો આ રીતના દ્વિલંબાલેખ દ્વારા તમે માહિતીનું વિતરણ કરી શકો છો, માહિતીનું વર્ગીકરણ કરી શકો છો, અને માહિતીને તમે રજૂઆત કરી શકો છો, માહિતીની રજૂઆત કરી શકો છો. દ્વિલંબાલેખ પરથી તમારે હવે જવાબ આપવાના છે. ચાલો, અહીંયા તમને શું દેખાય છે? લંબાલેખ દેખાય છે કે દ્વિલંબાલેખ? તમે બોલો. દ્વિલંબાલેખ દેખાય છે. કેમ ખબર પડી દ્વિલંબાલેખ છે? તો બાજુ બાજુમાં બે સ્તંભની સરખામણી કરેલ છે. ચાલો, અહીંયા વાદળી રંગ છે એ શું દર્શાવે છે? તો નીચે લખેલું જોઈએ, આ લેખમાં ક્યાંક લખેલું જોઈએ. વાદળી રંગ શું દર્શાવે છે? રાજકોટ. વાદળી રંગ છે એ રાજકોટ દર્શાવે છે. લાલ રંગ છે એ શું દર્શાવે છે? અમદાવાદ. લાલ રંગ છે એ અમદાવાદ દર્શાવે છે. અહીંયા શેની માહિતી છે? કોઈ કહી શકશે શેની માહિતી છે? ફળની માહિતી છે. બીજી શેની માહિતી છે? ફળ સાથે શું છે? ફળના નામ છે સફરજન, કેળા, કેરી, દ્રાક્ષ અને જામફળ. બીજી કોઈ વસ્તુ છે? એનો ભાવ લખેલો છે, જુઓ વાયક્ષ ઉપર, કે પ્રતિ કિલો ફળનો ભાવ કેટલો. તમે જોઈ શકો છો પ્રમાણમાપ કેટલું છે? 10 પ્રમાણમાપ છે, કે એક એકમ બરાબર 10 રૂપિયા. એક એકમ બરાબર 10 રૂપિયા. અને અહીંયા જુદા જુદા ફળોના પ્રતિ કિલોના ભાવ દર્શાવેલ છે બે જુદા જુદા શહેરોમાં. કે રાજકોટમાં સફરજનનો ભાવ પ્રતિ કિલો કેટલો છે? કોણ કહેશો? રાજકોટમાં ક્યાં ભાવે એક કિલો સફરજન મળે છે? રાજકોટમાં 80 રૂપિયે કિલો સફરજન છે. અમદાવાદમાં કેટલા રૂપિયે કિલો સફરજન છે? અમદાવાદમાં કેટલા રૂપિયે કિલો સફરજન છે? બરોબર 70 છે. જુઓ, 72 નથી, 75 રૂપિયા પ્રતિ કિલો છે. તો તમે બે શહેરોમાં સફરજનના ભાવની સરખામણી કરી શકો છો. તો આ આલેખ ઉપર એ પણ નક્કી થાય અમદાવાદની અંદર સૌથી મોંઘું ફળ કયું. અમદાવાદની અંદર આ પાંચ ફળમાંથી સૌથી મોંઘું ફળ કયું? કેરી સૌથી મોંઘું ફળ થશે.
રાજકોટની અંદર સૌથી સસ્તું ફળ કયું? રાજકોટની અંદર સૌથી સસ્તું ફળ કયું? જામફળ. રાજકોટમાં જામફળનો ભાવ શું છે? રાજકોટમાં જામફળનો ભાવ શું છે? 40 રૂપિયા પ્રતિ કિલો છે. સાચું છે, રાજકોટમાં જામફળનો ભાવ 40 રૂપિયા પ્રતિ કિલો. સાચું છે. કોણ કહેશે? રાજકોટમાં, રાજકોટ પહેલાં તો જુઓ એટલે વાદળી રંગનો સ્તંભ જોવાનો, અને એમાં તમે જામફળ જોશો એટલે એક શખ્સ ઉપર કેટલો ભાવ મળશે? 35 રૂપિયા પ્રતિ કિલો થશે. તો આ રાજકોટમાં જામફળનો ભાવ છે. રાજકોટમાં કેરીનો ભાવ શું હશે? રાજકોટમાં કેરીનો ભાવ શું હશે? 80 રૂપિયા પ્રતિ કિલો. એ તો નથી. અઠ્યોતેર પણ નથી થતો. તમે જોઈ શકો છો રાજકોટમાં કેરીનો ભાવ 70 કરતાં થોડો વધારે છે. 75 રૂપિયા પ્રતિ કિલો પણ નથી થતો. તમે જોઈ શકો છો 75 રૂપિયા પ્રતિ કિલો છે રાજકોટમાં કેરીનો ભાવ છે. તમે જોઈ શકો છો. આગળ જોઈએ, લંબા લેખ પરથી આપણે કેટલાક પ્રશ્નો જોઈએ. તમારી સ્ક્રીન પર લંબા લેખ દેખાઈ રહ્યો છે. એમાં આપણે જોઈએ કે 5 ખેલાડીઓના નામ છે, વિરાટ, રાહુલ, ધોની, શિખર અને સચિન. એને એક મેચની અંદર કેટલા રન કરેલા છે એના વિશે હું થોડાક તમને પ્રશ્નો પૂછીશ. અહીંયા આપણે જોઈએ પ્રમાણ માપ કેટલું રાખેલું છે, 1 એકમ = 20 રન. આ આલેખનું પ્રમાણ માપ છે. વિરાટે કેટલા રન કરેલા છે? વિરાટે 80 રન કરેલા છે. સૌથી વધુ રન કોણે કરેલા છે? સૌથી વધુ રન શિખરે કરેલા છે. અને તે રન કેટલા છે? 120 રન શિખરે કરેલા છે. ધોનીએ કેટલા રન કરેલા છે? 100 રન કરેલા છે. સૌથી ઓછા રન કોણે કર્યા? સૌથી ઓછા રન છે તે સચિને કરેલા છે. રાહુલે કેટલા રન કરેલા છે? 70. રાહુલે 70 રન કરેલા છે. ધોની કરતા રાહુલના કેટલા રન ઓછા છે? ધોની કરતા રાહુલના કેટલા રન ઓછા છે? ધોની કરતા રાહુલના 30 રન ઓછા છે. શિખર અને ધોની બંને વચ્ચે કેટલા રનનો તફાવત છે? 20 રનનો તફાવત છે. ધોની અને શિખર બંને મળી અને કુલ કેટલા રન બનાવ્યા? 220 રન. ધોનીના 100 રન અને શિખરના 120 રન એમ બંને મળી અને 220 રન બનાવેલા છે. વિરાટ અને સચિન બંને રન ભેગા મળીને કેટલા રન બનાવેલા છે? 120. સચિન અને
વિરાટના બંને ભેગા મળી અને કુલ કેટલા રન બનાવેલા છે? 140 રન બંને મળી અને બનાવેલા છે. રાહુલ અને સચિન બંને બનાવેલ રન વચ્ચેનો તફાવત કેટલો? રાહુલ અને સચિન બંનેના રનનો તફાવત કેટલો? 10 રનનો તફાવત છે. તો આજે આપણે આલેખ, લંબાલેખ અને દ્વિલંબાલેખ વિશે શીખ્યા. આભાર.